તમારા ઘરે કોઈ બી કંપનીનું નોન ઇન્વર્ટર એસી હોય, એમાં પીસીબી રિપેરિંગ ના થતી હોય અને નવી પીસીબી લેવી હોય, પણ ઓરિજિનલ પીસીબી મોંઘી આવતી હોય, તો એની જગ્યાએ તમે આ ટાઈપની યુનિવર્સલ પીસીબી આવે છે, જે તમે લગાવી શકો છો. જે તમે જોઈ શકો છો કે અમે અત્યારે એક કસ્ટમરને સેટ કરીને કમ્પ્લીટ ડેમોન્સ્ટ્રેશન સાથે આપીએ છીએ. એમાં તમારે બ્લોઅર મોટર અને સ્વિંગ મોટર લાવવાની રહેશે. બાકી યુનિવર્સલ પીસીબીમાં ડિસ્પ્લે, એનું રિમોટ, એનું ટ્રાન્સફોર્મર અને એના સેન્સર પણ અલગથી આપવામાં આવે છે. ખાલી તમારે બ્લોઅર મોટર અને સ્વિંગ મોટર લાવવાની રહેશે, તો અમે તમને સેટ કરીને આપીશું. અમારે ત્યાં લાઈવ તમને ચેક કરીને બતાવીશું. જે તમે અત્યારે જોઈ શકો છો કે બ્લોઅર મોટર બી ચાલી રહી છે અને સ્વિંગ મોટર પણ ફરી રહી છે. તો જો તમારા ઘરે કોઈ એસી બંધ પડ્યું હોય, જેની પીસીબી ના મળતી હોય, નોન ઇન્વર્ટર એસી હોય, તો તમે અમારો કોન્ટેક કરો, તો અમે તમને તમારું એસી ચાલુ કરીને આપીશું. ખાલી બ્લોઅર મોટર અને સ્વિંગ મોટર હોવી જરૂરી છે. જો એ બી ના હોય તો એ બી અમે તમને લાવી આપીશું. ખાલી તમે અમારો કોન્ટેક કરો. આ નંબર આપેલો છે કેવલભાઈનો, જેને તમે કોન્ટેક કરો અને જાણકારી મેળવી શકો છો. જો હજુ બી તમે જોઈ લો કે એનું રિમોટ અલગ આવશે, પીસીબી આવશે તમારે, જેમાં એસી મોટર હોય, ડીસી મોટર હોય, કોઈ બી મોટર હોય ચાલી જશે. એની ડિસ્પ્લે અલગથી આપશે, જેમાં નીચે ડબલ ગમ ટેપ બી લાગેલી હોય છે, જે તમે એસીના ઉપરના ભાગમાં લગાવી શકો છો. એનું ટ્રાન્સફોર્મર બી અલગ આવે છે અને એના સેન્સર બી અલગ આવે છે, જે મેં તમને બતાવી રહ્યો છું. એના બે સેન્સર બી અલગ આવે છે અને એકદમ સક્સેસ મોડેલ છે. આમાં કોઈ જ રિપીટ જોબ આવતો નથી. તમારું એસી ઓરિજિનલ પીસીબીમાં બી જે રીતે ચાલતું હોય એ રીતે જ આમાં ચાલશે. તમને કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં અને કોઈ જ પ્રકારની કુલિંગ ના થવાનો કોઈ બી પ્રોબ્લેમ આમાં તમારે રહેશે નહીં. જેવી તમારું ઓરિજિનલ જે એસી તમે લાવ્યા હતા નવું પેટી પેક અને જે પ્રોસેસમાં ચાલતું હતું, એ જ પ્રોસેસ આમાં બી ચાલશે તમારે. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.